जय माताजी मित्रों, हूँ ममता गोस्वामी। मारी चेनल ममतानी रसोई में तमारुं स्वागत है। आज आपणे बनावा जई रह्या छे बाजरीना वड़ा। आ वड़ा बनावीने 5 થી 6 दिवस खाई शकाय छे। ज्यारे आपणे सफरमां जवानुं थाय त्यारे साथे लई जई शकाय छे। अने सामे आपणे अत्यारे थोड़ा ज दिवसमां दिवाળી आवी रही छे तो काળી चौदस पर पण आ वड़ा आपणे बनावी शकीए छीए। आ वड़ा एकदम पोचा अने फूलेला बने छे। तो तेना माटे मैं अत्यारे बाजरीनो झीणो लोट लीधो छे। तो આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને આ લોટ તેની અંદર લઈ લઈશું। અત્યારે મેં 500 ગ્રામ બાજરીનો લોટ લીધો છે। તમારે જે પ્રમાણે વડા બનાવવાના હોય તે પ્રમાણે લોટ લેવાનો। વડામાં બાજરીનો લોટ આપણે ઝીણો લીધો છે તો તેના વડામાં બાઇન્ડિંગ સારું આવે તેના માટે આપણે 1 વાટકી નાની બેસન લઈશું અને સાથે 1 વાટકી નાની આપણે ઘઉંનો લોટ લઈશું, જે આપણે ભાખરીનો લોટ હોય તે। આનાથી આપણા વડા ટેસ્ટમાં પણ સારા બનશે અને વડાનું બાઇન્ડિંગ પણ સારું આવશે। બરાબર ત્રણેય લોટને આપણે મિક્સ કરી લઈશું। હવે આની અંદર આપણે મસાલા કરીશું। તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। તો અત્યારે હું 1 ચમચી અને ઉપર અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું। તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો। આપણે અજમો લીધો છે તે હાથમાં મસળીને 1 ચમચી જેટલો લઈશું, જેથી આપણા વડા પચવામાં પણ હળવા રહે। અને સફેદ તલ લીધા છે 2 ચમચી જેટલા, તે અંદર એડ કરીશું। અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું। 1 ચમચી જેટલું ધાણા જીરું લઈશું। સાથે આપણે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું। જે પ્રમાણે તમે તીખું ખાતા હોય તે પ્રમાણે મરચું એડ કરવાનું। સાથે આપણે દળેલી ખાંડ લીધી છે, તે અત્યારે હું 3 ચમચી જેટલી એડ કરું છું। તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો। હવે આ વડાનો વધુ ટેસ્ટ આવે તેના માટે મેં સૂકા લસણ અને લીલા મરચાંને ક્રશ કરીને લીધા છે, તે આપણે અંદર લઈશું। તમે જો લસણ ન ખાતા હોય તો લસણને સ્કીપ કરી શકો છો। અને અત્યારે મેં લીલી મેથી લીધી છે, જે ધોઈને ઝીણી સમારી લીધી છે, તે અંદર લઈશું। તમારી પાસે જો લીલી મેથી ન હોય તો જે સૂકી કસૂરી મેથી આવે છે તે પણ તમે એડ કરી શકો છો કોથમીર સાથે। બધું જ બરાબર મિક્સ કરીશું। હવે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે વડા બાજરીના લોટના બનાવતા હોઈએ છીએ તો અંદર તેલનું મોણ નથી લેતા હોતા, પણ આજે આપણે તેલનું મોણ લઈ અને વડા બનાવશું, જેથી કરીને વડા આપણા એકદમ સરસ પોચા બનશે। જો મોણ વગર વડા બનાવશું તો એકદમ ચવડ થઈ જશે। તો આ બધું બરાબર મિક્સ કરી હવે આપણે તેની અંદર મોણ લઈશું। અત્યારે આપણે 3 મોટી ચમચી જેટલું એડ કરીશું। આ રીતે મોણ એડ કરીશું તો આપણા વડા એકદમ સરસ પોચા બનશે અને લાંબો સમય સુધી બગડશે પણ નહીં। બધું સારી રીતે મસળી અને મિક્સ કરી લઈશું। હવે આપણે આ લોટ બાંધવા માટે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો। તો તેના માટે મેં અત્યારે મોળું દહીં લીધું છે, તે આપણે અંદર એડ કરીશું। દહીં લેવાથી આપણા વડા વધુ દિવસ સુધી સારા રહે છે। તો આપણે દહીં જે પ્રમાણે જરૂર પડશે તે પ્રમાણે એડ કરીશું। આ રીતે બધું મિક્સ કરતા જઈને આપણે લોટ બાંધીશું। આપણે આ લોટ એકદમ ઢીલો પણ નહીં અને બહુ વધારે કડક પણ નહીં, એ રીતનો બાંધવાનો છે, જે રીતે આપણે પરોઠાનો લોટ બાંધતા હોય તે રીતે। આ
આ રીતે મેં લોટને બાંધી લીધો છે. હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું અને લોટને આપણે 2 થી 3 મિનિટ સારી રીતે મસળીશું. આ રીતે મસળવાથી આપણા વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. બાજરીના લોટને તમે જેટલો વધુ મસળો તેટલો તેનો ટેસ્ટ વધે છે અને વડા પણ આપણા એકદમ સરસ પોચા બનશે. તો આ રીતે આપણે સારી રીતે મસળીશું. લોટને આપણે સારી રીતે મસળી લીધો છે. હવે તેમાંથી આપણે થોડો લોટ હાથમાં લઈશું. જે સાઈઝના તમે વડા બનાવવાના હોય તે પ્રમાણે લોટ લેવાનો. તો આ રીતે મેં અત્યારે લોટ લીધો છે. હવે આ રીતે આપણે ધીમા હાથથી વડાને થેપીશું. આ રીતે થેપીને બનાવવાથી વડા એકદમ સરસ બને છે. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી આપણું આ વડું તૈયાર થઈ જાય છે. તો આ જ રીતે આપણે બધા વડાને તૈયાર કરીશું. આપણે આ રીતે બધા જ વડાને તૈયાર કરી લીધા છે. હવે તેલને પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે વડાને તળી લઈશું. આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ હવે આપણે મીડિયમ કરી દઈશું અને બનાવેલા વડાને આપણે તેલની અંદર લઈશું. આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ વડાને તળીશું. ગેસની ફ્લેમ જો વધારે હશે તો આપણા વડા ઉપરથી તો તળાઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો જેટલા તેલમાં એકવાર આવી જાય તેટલા વડા આપણે એડ કરીશું અંદર. આપણા વડા તળાઈને આ રીતે ઉપર આવી ગયા છે. તો હવે તેની આપણે બીજી સાઈડ પણ આ રીતે ફેરવી લઈશું. બંને સાઈડ સારી રીતે તળાઈ છે. વડા આપણા તળાઈ ગયા છે. તો આપણે તેલમાંથી હવે બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલીને આપણા વડા તૈયાર થયા છે. તો આ જ રીતે આપણે બધા જ વડાને તળી લઈશું. તૈયાર છે આપણા બાજરીના લોટમાંથી બનાવેલા વડા. તમે જોઈ શકો છો એકદમ સરસ પૂરી જેવા ફૂલીને આપણા વડા તૈયાર થયા છે અને અંદરથી એકદમ પોચા. તો આ વડા બનાવવાની મારી રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.